અને
एका रुचि एक तो आते द्वितीय विकलन ना दाखला आपने गणवाना से सूत्र में बताइए ना एक से हज़े आपने एक देख लिए तो एग्जाम्पल नंबर थ्री अपने को y is equal to x into log x तो आप विकलन करो तो d square y by dx square सोधू हुए तो आप यह का विकलन करिए आनु पहला का विकलन करिए ले x प्रत्ये विकलन dy by dx फाइनल विकलन तो से x अने log बच्चे गुणाकार नो नियम तो पहले x अचर log नो विकलन 1 by x प्लस log अचर x नो विकलन 1 तो से એટલે કે dy by dx બરાબર x x કેન્સલ 1 પ્લસ log x આનું ફરીથી વિકલન કરીએ તો x પ્રત્યે ફરીથી વિકલન કરીએ તો dy by dx નું ફરીથી વિકલન d square y by dx square 1 અચળનું 0 log નું વિકલન 1 by x તો નિયમ सूत्र बदु एना एक छे खाली आनु बे वखत आपने विकलन करवानु छे हजी एक बे जोईए के नंबर 4 लईए अपने एम कोई y is equal to खाली log x है तो आनु बे वखत विकलन करिए तो पहले वखत विकलन करिए x प्रत्ये तो y नु dy by dx log નું વિકલન 1 by x આનું ફરીથી વિકલન કરીએ x પ્રત્યે વિકલન તો dy by dx નું ફરીથી વિકલન d square y by dx square 1 by x નું વિકલન minus 1 by x square તો આ રીતે આપણે विकलन करवाना छे हजी एक जो है तो एग्जांपल नंबर 5 सुनिए i is equal to सॉरी y is equal to e raised to x into sin 5x तो आनु विकलन करो छे बे वखत એટલે કે d square y by dx square तो नियम प्रमाणे आनु विकलन करिए तो पहला x प्रत्यय विकलन करिए तो y डिवाइड बाय dx अनेदर विकलन नो गुणाकार नो नियम कि e रेस्ट टू अचर sin नो विकलन cos 5x अने 5x नो 5 हवे sin अचर अने e रेस्ट टू विकलन e रेस्ट टू આનો ફરીથી વિકલન કરી આપણે x પ્રત્યે વિકલન તો ફરીથી આ બંને નો ગુણાકાર નો dy by dx નું ફરીથી વિકલન એટલે d square y by dx square 5 e raised to x અચળ cos નું વિકલન minus sin 5x 5x નું વિકલન into 5 હવે cos અચળ e raised to વિકલન e raised to અને 5 અચળ છે પ્લસ આને ફરીથી વિકલન કરીએ તો ફરીથી આ બંનેનો ગુણાકાર મળે કે પ્લસ sin 5x અચળ e raised to વિકલન e raised to હવે e raised to અચળ અને sin નું વિકલન cos 5x અને 5x નું 5 તો મિત્રો આ બે વખત વિકલન થઈ ગયું આપણું હવે થોડું સારું આનું જે થતું હોય તે આપણે આપીશું તો અંતે 5 into 5 25 e raised to x into sin 5x plus 5 e raised to x into cos 5x plus e raised to x into sin 5x plus 5
e raised to x into cos 5x. પછી સાબિત કરો તો આ sin 5x e raised to x માઈનસ 25 વખત અને માઈનસ 1 ટાઈમ્સ તો એક વાત થશે માઈનસ 24 ટાઈમ્સ e raised to x into sin 5x અને આની અંદર 5 e raised to x into cos 5 5 e raised to x into cos એટલે કે 10 e raised to x into sin 5x તો આ રીતે આપણે તૃતીય વિકલન કોઈ અલગ નથી ખાલી બે વખત આનો આપણે વિકલન કરવાનો છે તો આની અંદર થોડોક સૂત્ર જોઈ લઈએ આપણે કે જે સંકેતની અંદર આવે એની વાત કરીએ દાખલા તરીકે આપણે ભૂતકાળની અંદર વાત થયેલી છે કે y2 નું વિકલન કરવું હોય તો 2y અને y નું વિકલન dy/dx જેને સંકેતમાં આપણે લખવું હોય તો y1 લખી શકીએ dy/dx y1 નું સ્ક્વેર નું વિકલન કરવું હોય તો નિયમ પ્રમાણે પહેલા ઘાત નું વિકલન ઘાત આગળ એક ઘાત ઓછી એટલે કે 2y1 અને y1 નું વિકલન કરવું હોય તો નિયમ પ્રમાણે થશે y તો આ રીતે આપણે વિકલન કરી શકીએ હવે આપણે થોડા ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ નંબર 38 y = x³ + 10x આપેલું છે અને આપણે શોધવાનું છે આનું દ્વિતીય વિકલિત d²y/dx² એનો મતલબ આનું બે વખત આપણે વિકલન કરવાનું છે તો પહેલું x પ્રત્યે આપણે વિકલન કરીએ તો y નું વિકલન dy/dx x³ નું વિકલન તો 3x² અને 10 નું વિકલન sec² એટલે sec²x આ વન ટાઈમ વિકલન થયું આપણે શોધવા છે d²y/dx² એટલે આનું ફરીથી x પ્રત્યે આપણે વિકલન કરીએ તો dy/dx નું ફરીથી વિકલન d²y/dx² અને ફરીથી વિકલન એટલે ઘાત આગળ એક ઘાત ઓછી એટલે કે 6x પ્લસ હવે જ્યારે આનું વિકલન કરીએ ત્યારે ઘાતનું વિકલન થશે તો 2 ઘાત આગળ એક ઘાત ઓછી અને sec નું વિકલન sec into 10 એટલે કે આનો છેલ્લો આન્સર 6x + 2 sec into sec sec નો સ્ક્વેર into 10x દ્વિતીય વિકલન આવે ઉદાહરણ નંબર 39 ની અંદર જોઈએ તો અહીંયા આપણે આમ છે y = a sin x + b cos x અને આપણે સાબિત કરવાનું છે કે d²y/dx² + y = 0 તો આની અંદર આપણે y પરથી કરેલ dy/dx શોધીશું એના પરથી d²y/dx² શોધીશું
ये समीकरण एक पर थी y की कीमत कह सकते हैं तो ये माइनस y से माइनस y में आवर्त लगी तो d स्क्वायर y बाय dx स्क्वायर प्लस y इज इक्वल टू 0 तो डायरेक्ट आवर्त तो कीमत मिलनी हो की ने पण साबित करी सकता है। एना पछी बात करी उदाहरण नंबर 40 तो y इज इक्वल टू आपने आपने लाशे के 3 × e^2x प्लस 2 × e^3x आने अंदर आपने आना पर अगर 0 साबित करवाना है तो y की कीमत आप दे दीजिए डिवाइड बाय dx की जरूरत से और d स्क्वायर y बाय dx कर दी तो बे अब आप कितना करिए तो पहले x प्रत्यय अनु विकलन तो हम x प्रत्यय विकलन के लिए y को डिवाइड बाय dx 3 अचर e रेस्ट टू विकलन e रेस्ट टू अने 2x को विकलन 2 એટલે 3 × 2 = 6 આની અંદર e રેસ્ટ નું વિકલન e રેસ્ટ નું અને 3x નું 3 × 2 = 6 થશે ફરીથી આ વિકલન કરીએ x પ્રત્યે તો આને x પ્રત્યે વિકલન કરીશું ત્યારે dy / dx નું ફરીથી વિકલન d² y / dx² 6 અચળ e રેસ્ટ નું e^2 2x નું 2 એટલે 6 × 2 = 12 પ્લસ e^2 અને 3x નું 3 એટલે 6 × 3 એટલે 18 તો y ની કિંમત આપેલી છે dy/dx અને d²y/dx² અને આ ત્રણેય કિંમત આપણે d²y/dx² माइनस 5 × dy/dx प्लस 6y ની અંદર મેન્યુઅલ કિંમત મૂકી દેજે d²y/dx² ની કિંમત 12 e^2x प्लस 18 e^3x પછી dy/dx ની કિંમત જે આપણે શોધી છે એને માઇનસ 5 વડે ગુણી દઈએ માઇનસ 5 વડે ગુણી દઉં છું માઇનસ 5 × 6 એટલે માઇનસ 30 e^2x અને માઇનસ 30 e^3x પછી 6y એટલે y ની કિંમત જે આપણે છે 6 વડે ગુણી દઈએ તો 6 વડે ગુણી અને 6 ગુણ્યા 3 18 e^2x અને 6 ગુણ્યા 12 2 એટલે 12 e^3x તો મૂકી આવી કિંમત આપણે અંદર આગળ જે ગુણવાનું તો ગુણી દીધું તો અહીંયા 12 ને 18 પ્લસ 30 માઇનસ 30 18 ને 12 પ્લસ 30 અને માઇનસ 30 એટલે કિંમત મળી 0 જે આપણે સાબિત કરવાની છે એના પછી આગળ વાત કરીએ કે sin ઇનવર્સ x બરાબર આપણે સાબિત કરવાનું છે એના પછી ઉદાહરણ નંબર 40 ની વાત કરીએ કે y is equal to sin inverse x તો સાબિત કરો કે 1 minus x square y 2 minus x y 1 is equal to 0 તો જો આની અંદર y 2 અને y 1 સંકેત માં આપ્યું છે તો y 1 એટલે dy by dx અને y 2 એટલે d square y by dx square તો આનું બે વખત વિકલન કરવા આપ્યું છે તો y is equal to sin inverse x આનું x પ્રત્યે આપણે વિકલન તો y નો dy/dx નો સંકેત નો કયો છે એટલે આપણે y1 મૂકીશું sin ઇનવર્સ નું વિકલન 1 / √ ની અંદર 1 - x² હવે આનું થોડું વિચારવા ડાયરેક્ટ વિકલન કરશો તો પણ ચાલશે પણ ડાયરેક્ટ વિકલન કરીશું તો બંને વચ્ચે ભાગાકારનો નિયમ કો પડશે તો ભાગાકારનો નિયમ કરતા આને અહીંયા ગુણી દઈએ તો ગુણાકારનો નિયમ સરળ રહેશે એટલે આને અહીંયા ગુણી દીધા એક સમય ડાયરેક્ટ વિકલન કરશો તો પણ વાંધો નહીં જવાબ આન્સર આવી જશે પણ સરળ ચતુર્ભુજ કામ કરીએ તો આની સાથે ગુણીએ √1 - x² / y1 = 1 હવે વિકલન કરો રાઈટ હેન્ડ બાજુ કાચી
बनने बाजू वर्क करिए, बनने बाजू वर्क करिए, એટલે રૂટનો વર્ગ એટલે રૂટ કેન્સલ, y1 નો સ્ક્વેર અને 1 નો સ્ક્વેર 1 આનું ફરીથી વિકલન કરીએ તો આ બંને વચ્ચે ગુણાકારનો નિયમ કે 1 - x2 અચળ y1 ના સ્ક્વેરનું પહેલું ઘાતનું વિકલન 2y1 y1 એટલે ડિવાઈડ કરીએ શું ફરીથી વિકલન એટલે y2 પ્લસ y1 સ્ક્વેર અચળ 1 નું 0 - x1 - 2x તો આની અંદર 2y1 છે આની અંદર 2y1 છે તો બંને માંથી 2y1 કોમન લઈને કેન્સલ એટલે 1 - x2 y2 - x y1 = 0 એક્સરસાઇઝ નંબર 5.7 તેની અંદર આગળના 10 દાખલા એમાંથી 5 દાખલા આપણે ચેપ્ટર જ્યારના ટોપિકની શરૂઆતમાં મેં તમને ગણાવી દીધા છે બાકીના 5 એકદમ સરળ છે જાતે સૌ પ્રયત્ન થોડો પ્રેક્ટિસ કરજો આગળના દાખલા જોઈએ કે y = 5 cos x - 3 sin x તો આની અંદર d² ભાગ્યા dx² જોઈએ તાર આપણે બે વખત વિકલન કરીશું તો x પ્રત્યે વિકલન તો y નો dy / dx 5 અચળ cos નું વિકલન - sin x - 3 અચળ sin નું વિકલન cos આનું ફરીથી x પ્રત્યે વિકલન કરીએ તો dy / dx નું ફરીથી વિકલન d² y / dx² - 5 અચળ sin નું વિકલન cos - - પ્લસ કારણ કે cos નું વિકલન માઇનસ સાઇન તો આ રીતે એક વિકલન કરી હવે d² y / dx² ની કિંમત અને y ની કિંમત આપેલી છે એ બંને આની અંદર મૂકી ચેક કરો 0 થાય આમાં ડાયરેક્ટ થાય છે બંને માંથી માઇનસ કોમન લઈએ તો 5 cos x માઇનસ કોમન લીધા એટલે માઇનસ 3 sin x તો આ કિંમત મળી માઇનસ y માઇનસ y ને આગળ લાવીએ તો પ્લસ y એટલે કે d² y by dx square plus y is equal to 0 જે આપણે સાબિત કરવાનું છે એક્ઝામ્પલ નંબર 12 y is equal to cos inverse x આપેલા છે તો આને d square y by dx square શોધવાનું છે અને એની અંદર માત્ર y ના પદો હોવા જોઈએ x નો પદ હોવો જોઈએ નહીં તો આનું બે વખતે આપણે વિકલન કરીએ તો પહેલી વખત વિકલન કરીએ તો x પ્રત્યે વિકલન અથવા ડાયરેક્ટ લખવું હોય તો y ના પદોમાં કન્વર્ટ કરવું હોય તો cos inverse ને આ બાજુ લાવીએ તો cos y is equal to x અને x પ્રત્યે વિકલન કરીએ તો x પ્રત્યે વિકલન તો cos નું વિકલન માઇનસ sin y y નું વિકલન dy / dx અને x ને x સાપેક્ષે વિકલન 1 આમાંથી આપણે dy / dx ની ઘાતાંક બનાવીએ તો dy / dx બરાબર sin y ના આ છેદમાં તો 1 / sin એટલે કે cos y આનું ફરીથી આપણે વિકલન કરીએ તો x પ્રત્યે વિકલન તો dy / dx નું ફરીથી વિકલન d² y / dx² cos x નું વિકલન માઇનસ cos x ઇન્ટુ cot એટલે કે માઇનસ માઇનસ પ્લસ cos y ઇન્ટુ cot y તો આ જે d² y / dx² શોધે આપણે એ y ના પદોમાં આવે એવું કહી શકાય એના પછી એક્ઝામ્પલ નંબર 13 y = 3 cos log x + 4 sin log x તો આની અંદર એક y ની કિંમત y1 અને y2 આપણે ત્રણ ની જરૂર છે તો નિયમ પ્રમાણે y2 શોધવા માટે બે વખત વિકલન કરવું પડશે તો x પ્રત્યે વિકલન કરીશું તો y નું dy / dx પણ સંકેતમાં આવ્યું છે એટલે આપણે y1 લખીશું
cosनું વિકલન minus sin log x અને log નું વિકલન 1 by x એવી જ રીતે 4 અચળ sin નું વિકલન cos log x અને log x નું વિકલન 1 by x છે હવે ફરીથી આ વિકલન એટલે ભાગાકારનો નિયમ તો જો બંનેમાં ભાગાકારનો નિયમ મૂકો એ થોડો સાચું વધી જશે તો એક કામ કરી બંનેમાં લસાઅ સરખો છે તો x કોમન અને આની સાથે ગુણી દઈએ તો x y1 is equal to minus 3 sin log x plus 4 cos log x આનું ફરીથી હવે આપણે વિકલન કરીએ તો x પ્રત્યે વિકલન તો x અને y1 વચ્ચે ગુણાકાર કરીએ તો x અચળ y1 નું વિકલન y2 પ્લસ y1 અચળ x નું 1 આની અંદર માઈનસ 3 sin નું વિકલન cos log x અને log નું વિકલન 1 by x એવી જ રીતે 4 cos નું વિકલન minus sin log x અને log x નું વિકલન 1 by x તો આપણે બે વખત વિકલન કરવાનું તે મળી ગયું હવે આપણે આન્સર લાવવાનું છે એના માટે બંને નો લસાઅ સરખો છે તો x કોમન લઈને બંને સાથે ગુણીએ તો x આની સાથે ગુણેલ x² y2 plus x y1 અને આ બાજુ બંને માંથી માઈનસ આપણે કોમન લઈશું તો માઈનસ કોમન લઈએ એટલે 3 cos log x plus 4 sin log x ત્યારબાદ અહીંયા y ની કિંમત આપેલી છે 3 cos log x plus 4 sin log x તો y ની કિંમત અહીંયા મૂકીએ તો માઈનસ y થશે એ માઈનસ y ને આ બાજુ લાવીએ એટલે કે x² y2 plus x y1 અને માઈનસ y ને આ બાજુ લાવીએ તો plus y is equal to 0 આ રીતે એક્ઝામ્પલ નંબર 13 જો મિત્રો ઉદાહરણ એક્ઝામ્પલ નંબર 14 જે આપણે ઉદાહરણ અંદર આપણે લખ્યા હતા એકદમ કે y is equal to a e raised to mx plus b e raised to nx તો આપણે આની અંદર એક y ની કિંમત આપેલી છે ડિવાઇડ બાય x એક વખત સૂત્ર લઈશું મારા છે d² / dx² બધી કિંમત મેન્યુઅલી આની અંદર મૂકવાની છે તો પહેલો આપણે x પ્રત્યે વિકલન કરીએ તો y નું વિકલન dy / dx a અચળ e raised to નું e raised to એટલે કે e raised to mx x નો ગુણક m અચળ x નો 1 ફરીથી આની અંદર b અચળ e raised to નું e raised to અને nx નું n તો આ મને dy / dx આનું ફરીથી વિકલન કરીએ x પ્રત્યે વિકલન ફરીથી x પ્રત્યે વિકલન તો dy / dx નું ફરીથી વિકલન એટલે કે d² / dx² m a અચળ e raised to વિકલન e raised to અને mx નું m એટલે આપણે m² n b અચળ e raised to નું e raised to અને nx નું n એટલે n² તો આપણે d² / dx² ત્યારબાદ હવે આપણે જે પદ મેળવવાનું છે કે d² / dx² માઈનસ m + n ઇનટુ dy / dx + m n y = 0 સાબિત કરવાનું છે તો d² / dx² ની કિંમત શોધી આપણે m² a into e raised to mx plus n square b into e raised to nx minus
m b e raise to n x ત્યારબાદ m n y ની કિંમત આપેલી છે તો y ની કિંમત a e raise to m x plus b e raise to n x હવે આ m અને n ને બરાબર અંતર ગુણી દો m n ને આ બંને સાથે ગુણી દો અને બધા સાથે આપશો તો એનું મૂલ્ય 0 આવશે તો સૌ પ્રયત્ને એનું સાથે આપશો એના પછી એક્ઝામ્પલ નંબર 16 આપેલો છે સંભાઈને કે e raise to x e raise to y x plus 1 is equal to 1 હવે આની અંદર ડિસ્કર્ડ બાય બાય dx સ્ક્વેર એ ડિવાઇડ બાય dx ના વર્ગ જેટલો છે એનું સાબિત કરવાનું છે તો પહેલા આપણે વિકલન કરી દઈએ અથવા અંદર ગુણાકાર તો અંદર પણ ગુણી શકો છો ચલો આપણે વિકલન કરીએ તો આ બંને નો ગુણાકાર કરીએ કે e raise to y અચળ x plus 1 નું વિકલન 1 plus x plus 1 અચળ e raise to વિકલન e raise to અને y નું વિકલન dy by dx is equal to 1 0 તો આ રીતે થાય હવે આમાંથી આપણે પહેલા dy by dx ને કરતા બનાવીશું તો e raise to y plus અથવા આપણે dy by dx ને કરતા બનાવો હોય તો આ પર પહેલી વાર જાય એટલે માઈનસ એટલે કે x plus 1 into e raise to y into dy by dx આ પદને પહેલી બાજુ મૂકતા એટલે માઈનસ થશે તો માઈનસ e raise to y આ આના છેદમાં એટલે e raise to y કેન્સલ એટલે કે dy by dx is equal to માઈનસ 1 e raise to y કેન્સલ કરીશું બાય છેદમાં x plus 1 આ નંબર 1 હવે આનું ફરીથી વિકલન કરીએ x પ્રત્યે તો ફરીથી વિકલન કરીશું તો dy by dx નું ફરીથી વિકલન d square y by d x square minus 1 by 2 વિકલન minus minus plus 1 by x plus 1 નો square હવે આને તમારે લખવું હોય તો 1 by x plus 1 નો square લખી શકાય કારણ કે minus 2 square plus 5 આ કિંમત આપણે શોધી dy by dx ની છે તો આને કહેવાય dy by dx નો સ્ક્વેર તો આ તૃતીય વિકેત એના પર એક્સરસાઇઝ 5.7 એના અમુક તરલા બાકી છે જે 100 પ્રયત્ને તમારે ગણવાનું છે અને એના પછી આપણે નવા ટોપિકની અંદર આવતીકાલે મળીશું